સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે બનાવીશું આપણે આયુર્વેદિક નાચોસ। નવો નાસ્તો છે અને હેલ્ધી છે। એના માટે પહેલાં આપણે બ્રાહ્મીના પાન લઈ લઈશું। કડી લીમડા, મીઠા લીમડા, તુલસી, આ મીઠા પાન નગારવેલના અને અજમાના પાન। અજમાના પાન 5 લીધા છે, એને મિક્સર જારમાં ઉમેરી દઈએ। આ મીઠા પાન જે આપણે પાનમાં યુઝ કરીએ છીએ, આ બધા જ પાન આપણા બોડીના માટે ખૂબ જ જરૂરી છે। આ તુલસીના પાન, બ્રાહ્મીના પાન ખાવાથી બાળકોની અથવા તો મોટાઓની યાદશક્તિ ખૂબ જ વધે છે। મીઠા લીમડાના પાન ખાવાથી પીઠનો દુખાવો થતો નથી। આદુ 2 ઇંચ જેટલું લીધું છે। 2 ચમચી પાણી ઉમેરીશું અને એને પીસી લઈએ। 1 કપ ઘઉંનો લોટ લીધો છે। મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું। 1 ચમચી જીરું પાવડર, હવે આ પેસ્ટ ઉમેરી લઈએ આપણે। આપણે આયુર્વેદિક પૂરી બનાવવાના છે। નવો નાસ્તો છે અને ખૂબ જ હેલ્ધી છે। મિક્સ કરી લઈએ। હવે જે મિક્સર જારમાં આપણે પીસ્યું હતું એમાં જ પાણી ઉમેરી એ પાણી લઈ લેશું। તેલ ઉમેરીએ। બરાબર લોટ બાંધી લઈએ। સરસ બંધાઈ ગયો છે। હવે એનો લોહો કરી લઈએ અને એકદમ પતલું આપણે રોટલીના જેમ વણી લઈશું, એકદમ પાતળું। હવે એને કટિંગ કરી લઈએ। હવે ચમચી ના હોય તો તમે ચપ્પુથી પણ કરી શકો છો। આવી રીતે ટ્રાયેંગલ શેપ આપીશું અને કાંટાવાળી ચમચીથી આપણે આવી રીતે કાણા પાડી દઈએ જેથી ફૂલે નહીં અને ક્રન્ચી બને। સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એને ફ્રાય કરીશું જેથી અંદર સુધી એ કૂક થાય અને પડ એકદમ ક્રન્ચી થાય। હાઈ ફ્લેમ પર કરીશું તો એ બળી જશે। ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે। હવે આપણા થઈ જ ગયા છે। આ જુઓ, આટલી પતલી બનાવવાની છે। આ આપણી તૈયાર છે આયુર્વેદિક નાચોસ। બાળકોથી લઈને મોટા સુધી બધાને જ પસંદ આવે એવી છે। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। ફ્રેન્ડ્સની સાથે, ફેમિલીની સાથે, બધા સાથે શેર કરી શકો છો।
આપણા હેલ્થના માટે ખૂબ જ જરૂરી છે. થેન્ક યુ.